હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સ્વાધ્યાય 14.2 એટલે કે બહુલકની ચર્ચાઓ કરીએ. સૌથી પહેલા બહુલક એટલે શું તે સમજીએ અને ત્યારબાદ આપણે દાખલા તરફ જઈશું. તો બહુલક નામ દર્શાવે છે કે કોઈ પણ સંખ્યા છે જે વારંવાર રિપીટ થાય એને બહુલક કહેવાય. માનો કે તમને કોઈ સાદી માહિતી દર્શાવેલી છે, એટલે કે કોઈ ધોનીએ, બરાબર, માનો કે ધોનીએ છેલ્લી 10 ઇનિંગોમાં કરેલા રનોની સંખ્યા, તો કે આવી રીતે લખેલું છે. એક વખત કંઈક 20 કર્યા હોય, એક વખત 50 કર્યા હોય, એક વખત માનો 98 છે, બીજી વખત કંઈક 50 કર્યા છે, પછી 57 કરેલા છે, 28 છે. આ કોઈ પરફેક્ટ નથી, પરંતુ આપણે કોઈ એક અંદાજિત ડેટા લખીએ છીએ. પછી કોઈ ઇનિંગમાં એને 25 રન કરેલા છે, કોઈ ઇનિંગમાં 79 છે, 35 છે અને 38. તો બહુલક જ્યારે તમે ગણો છો તો એનો અર્થ થાય કે જે સંખ્યા સૌથી વધારે વખત અવલોકન મળે તેને બહુલક કહેવાય. અહીં આગળ તમે જુઓ કે સૌથી વધારે વખત શું આવે છે? 50. તો આપેલી માહિતી છે તેનો બહુલક કેટલો છે? તો કે 50 છે. પણ આ તો માહિતી થઈ તમને અવર્ગીકૃત માહિતી આપેલી હોય, એટલે કે વર્ગ નથી, ફક્ત કોઈ એક જ આવૃત્તિ આપેલી છે. તો એના ઉપરથી આપણે આ બહુલક નક્કી કર્યો. પરંતુ જ્યારે તમને વર્ગ અને આવૃત્તિ આપેલી હોય ત્યારે આવી વર્ગીકૃત માહિતીનો બહુલક મેળવવા માટે તો કે આપણે સૂત્રનો ઉપયોગ કરવો પડે. તો હવે સૂત્ર તરફ જઈએ. એ સૂત્રને જો સમજી જશો તો ખૂબ જ સરળતાથી ગણતરી આવે છે. અહીં આગળ કોઈ બીજું કોષ્ટક બનાવવાની જરૂર રહેતી નથી, ફક્ત સૂત્ર અને સૂત્રમાં કિંમતો, પરંતુ યોગ્ય કિંમતો લખવી જરૂરી છે. તો બહુલક મેળવવાનું પહેલા સૂત્ર લખું છું. L plus f1 minus f0 છેદમાં 2f1 minus f0 minus f2 into h. હવે યાદ કઈ રીતે રાખવું? તો કે સૌથી પહેલું L, પહેલા બધા સંકેતો હું તમને કહી દઉં અને છેલ્લે એને યાદ કઈ રીતે સરળતાથી રાખીએ તે જોઈએ. L એટલે કે બહુલકીય વર્ગની, બહુલકીય વર્ગ, આ શબ્દ અગત્યનો છે. બહુલકીય વર્ગ, બહુલકીય વર્ગની અધઃ સીમા. અધઃ સીમા એટલે જે કોઈ તમને વર્ગ આપેલો પહેલી સંખ્યા હોય એને કહેવાય અધઃ સીમા. પરંતુ કયા વર્ગની અધઃ સીમા લખવાની? બહુલકીય વર્ગ. બહુલકીય વર્ગ નક્કી ક્યાંથી થશે? તો કે f1 આવૃત્તિ નક્કી થશે. કોના આધારે નક્કી થશે? f1. f1 એટલે કે બહુલકીય વર્ગની આવૃત્તિ. બહુલકીય વર્ગ હોય તેની આવૃત્તિને શું કહેવાય? તો કે f1 કહેવાય. બીજી રીતે જો આપણે આ દાખલાની ઉપર રકમ લખેલી છે તે અંતર્ગત જોઈએ તો તમને જે દર્દીઓની સંખ્યા આપેલી છે એ તમને આવૃત્તિ બતાવે. કોના વર્ષમાં? તો કે ઉંમરના સંબંધમાં 5 થી 15 વર્ષ હોય તેવા 6 દર્દીઓ છે, 15 થી 25 વર્ષની ઉંમર હોય તેવા 11 દર્દીઓ છે. તો જેમાં સૌથી વધુમાં વધુ આવૃત્તિ હોય તેને શું કહેવાય? f1 કહેવાય. એટલે કે આપેલી રકમ મુજબ f1 શું છે? તો કે 23 છે. બહુલકીય વર્ગની આવૃત્તિ એટલે જે સૌથી વધારેમાં વધારે આવૃત્તિ હોય એને શું કહેવાય? તો કે f1 કહેવામાં આવે. અને એનો જે વર્ગ હોય તેને આપણે બહુલકીય વર્ગ કહીશું. એટલે કે 35 થી 45 એ બહુલકીય વર્ગ છે. એ કયો વર્ગ છે? તો કે બહુલકીય વર્ગ છે. અને 35 થી 45 જો બહુલકીય વર્ગ હોય તો એની જે પહેલી સંખ્યા હોય એને શું કહેવાય? તો કે અધઃ સીમા એટલે કે L બરાબર 35 છે. હવે તો કે આપણી પાસે જે એક સંકેત છે f0 અને f2. f0 એટલે કે f1 ની પહેલા જે હોય એને શું કહેવાય? f0, કારણ કે 0 1 2 ક્રમ ચાલે. તો જે બહુલકીય વર્ગ હોય તેની અગાઉના વર્ગની આવૃત્તિ, એટલે બહુલકીય વર્ગની પહેલાના વર્ગની આવૃત્તિ જેને શું કહેવાય? તો કે f
f0 કહેવાય, જે f0 અત્યારે રકમ મુજબ કેટલું છે તો કે 21, અને f2 એટલે કે બહુલકીય વર્ગ હોય તેની પછીના વર્ગ એટલે બહુલકીય વર્ગની પછીના વર્ગની આવૃત્તિ જે અહીં આગળ રકમ મુજબ શું છે તો કે 14. હજી એક માહિતી રહી ગઈ તો કે h લખવાનું રહી ગયું. h એટલે તો એ તો જાણો છો કે વર્ગ લંબાઈ થાય. h એટલે વર્ગ લંબાઈ, જે વર્ગ લંબાઈ અહીં આગળ બધી જગ્યાએ સમાન છે ને કેટલી આપેલી છે 10. ખાસ ધ્યાન રાખીએ કે આપણી જે ગણતરી છે એ સમાન વર્ગ લંબાઈ હોય તેની માટે બહુલક મેળવવાની જ પૂછશે. તમને અસમાન વર્ગ લંબાઈમાં બહુલક પૂછશે નહીં, જે આપણે ટેક્સ્ટમાં લખેલું પણ છે. તો આ ખાસ ધ્યાન રાખીએ કે વર્ગ લંબાઈ સરખી હોય ત્યારે જ આપણે બહુલક મેળવશું. મધ્યકમાં વર્ગ લંબાઈ અલગ અલગ હોઈ શકે એવા દાખલાઓ છે, પણ બહુલકમાં એવા છે નહીં. તો આ વાત થઈ ગઈ બધા સંકેતની. હવે સૂત્રને કેમ યાદ રાખીએ તો કે સૌથી પહેલું L, પછી ઓલવેઝ પ્લસ, પછી ક્રમ ચાલો 1 0. 1 0 એટલે શું તો f1 f0 છેદમાં યાદ રાખીએ કે 1 પણ 1 ની આગળ શું હોય તો કે 2 એટલે 2f1 102 102 છેદમાં 102 ઉપર 10 10 102 10 એટલે f1 f0 નીચે 102 નંબર યાદ કરો એટલે 2f1 f0 f2 અને એની સાથે ગુણાકારમાં h. વારંવાર તમે બોલશો એટલે સૂત્ર યાદ રહી જશે. હવે આપણે બધી કિંમત લખીએ. L એટલે તો કે આપણે અત્યારે કીધું એ મુજબ 35 છે. f1 જોવો તો 23 છે. f0 છે તે 21 છેદમાં તો કે 2 f1 એટલે ગુણાકારમાં તમારે 23 એટલે કાઉન્સ કરીને મેં 23 લખ્યા, માઈનસ કરીને f0 એટલે 21 અને f2 એટલે 14 ગુણાકારમાં h એટલે વર્ગ લંબાઈ 10. આ 35 એમનામ રહેવા દઈએ. 23 માંથી 21 જાય તો 2 વધે, 23 દુ 46 ને 46 માંથી 21 અને 14 બે તમારે શું કરવાના છે બાદ. 21 અને 4 એટલે 25 થશે અને 25 અને 10 બીજા એટલે કે 35 તમે બાદ કરો. એની સાથે ગુણાકારમાં કેટલા છે તો કે 10 છે. હવે અહીં આગળ સાદુરૂપ આપી દઈએ તો 35 પ્લસ 2 અને 10 એટલે 20 થઈ જશે અને છેદમાં 46 માંથી 35 બાદ કરો એટલે 11. ભાગાકાર કરીએ તો 11 એકા 11 1 પોઈન્ટ પછી 9 અને 0 9 અને 0 એટલે 90 એટલે 11 88 પછી 2 અને 0 આવે 2 અને 0 એટલે 11 એકા 11 તો 1.81 આપણે પોઈન્ટ પછી 2 સ્થાન સુધી ચાલીએ તો 35 ને કેટલું થાય 36 એટલે 36.81. એટલે કે બહુલકીય માહિતી છે તે કેટલી છે તો કે 36.81 જે તમને સરેરાશ શું દર્શાવે છે તો કે ઉંમર દર્શાવે છે. એટલે કે બહુલકીય ઉંમર જે સૌથી વધારે ઉંમરના દર્દીઓ હશે તે 36.81. आज प्रश्नની અંદર તમને મધ્યક મેળવવાનું ટેક્સ્ટમાં પૂછેલું છે, પણ ધ્યાન રાખો કે બોર્ડ એક્ઝામમાં કોઈ પણ એક જ માહિતી પૂછશે, બે માહિતી એક સાથે પૂછે નહીં, કારણ કે નહીતર દાખલાની લેન્થ વધે. તેને 5 માર્કમાં પૂછવો પડે, પણ 5 માર્કના એક દાખલા આપણે પૂછાતા નથી. તો આપણે કોઈ એક જ માહિતી પૂછેલી છે, ફક્ત બહુલક અથવા તો મધ્યક. તમને આ દાખલાનો મધ્યક મળે છે તે તમારે કોમેન્ટ બોક્સની અંદર લખવાનું. તમે મધ્યક છે તે સીધી રીત, પદ વિચલનની રીત અથવા તો ધારેલા મધ્યકની રીતે મેળવી શકો છો. જય હિન્દ, જય